અને ગુજરાતની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ. રાજ્યમાં વિધાનસભાની 8 બેઠકોની પેટાચૂંટણી બાદ ભાજપે તમામ જિલ્લાઓ તથા મહાનગરોમાં પ્રમુખોની વરણી કરી છે. ગીર સોમનાથના જિલ્લા પ્રમુખ તરીકે યુવા નેતા માનસિંહ પરમાર પર મોવડી મંડળે પસંદગી ઉતારી છે. નવા વરાયેલા જિલ્લા પ્રમુખનો પદગ્રહણ સમારંભ ભાજપ કાર્યાલય ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ જિલ્લા પ્રમુખ ઝવેરીભાઈ ઠકરારે માનસિંહ પરમારને સાફો પહેરાવી પદભાર સોંપ્યો હતો. આ પ્રસંગે સાંસદ રાજેશ ચોડાસમા, પૂર્વ કેબિનેટ મંત્રી જશા બારડ, બીજ નિગમ ચેરમેન રાજસિંહ જોટવા સહિત જિલ્લાભરના ભાજપના કાર્યકરો હાજર રહ્યા હતા. નવનિયુક્ત જિલ્લા અધ્યક્ષ માટે તાજેતરમાં જ નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયતની ચૂંટણીનો પડકાર આવી રહ્યો છે. જિલ્લાના આગેવાનોએ મંચ પરથી એકજૂથ થઈ માનસિંહ પરમારના નેતૃત્વમાં કામ કરવા બાંહેધરી આપી હતી. ભારતીય જનતા પાર્ટીની પહેલેથી પ્રણાલિકા રહી છે, નેતૃત્વ કાયમી ક્યારેય એક હોતું નથી. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે, કાયમી કાર્યકર્તા હોય છે, હું પણ એક કાર્યકર્તા જ છું. પણ આજે ભારતીય જનતા પાર્ટી ગીર સોમનાથ જિલ્લાના પ્રમુખ તરીકેની મને જવાબદારી આપી છે. એ જવાબદારી હું સંપૂર્ણ મારી નિષ્ઠાથી અને પ્રામાણિકતા રીતે નિભાવીશ. આગામી દિવસોમાં ગીર સોમનાથમાં પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી છે, એમાં આજની તારીખે મોટી જગ્યાએ અને મોટા ભાગના મારું જે જેટલું નેતૃત્વ છે એણે ખૂબ આગ્રહપૂર્વક અને સાક્ષી આપી છે, અને આગામી દિવસોમાં અમે સ્પષ્ટ બહુમતી સાથે દરેક સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે નગરપાલિકા હોય, ભારતીય જનતા પાર્ટીની બોડી બેસે. આજે ગીર સોમનાથ જિલ્લાની અંદર પદ ગ્રહણ સમારોહ નવ યુવા અને મારી સાથે જેમને મહામંત્રી તરીકે 3 વર્ષ સુધી કામ કર્યું છે, ભૂતકાળની અંદર પણ પાર્ટીની અંદર યુવા ભાજપની અંદર પ્રદેશથી માંડીને અનેક જવાબદારી સંભાળેલી છે, એવા યુવા આગેવાન શ્રી માનસિંહભાઈ પરમારને આજે જિલ્લા ભાજપ પ્રમુખ તરીકેનો કાર્યભાર સોંપવામાં આવ્યો છે અને એના નેજા નીચે ગીર સોમનાથ જિલ્લા સંગઠનની અંદર હરેક ક્ષેત્રની અંદર પ્રગતિ કરી આવનારા દિવસોમાં પછી ધારાસભા હોય, સાંસદ હોય કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ હોય એમાં ભવ્યથી ભવ્ય વિજય હાંસલ કરશે એવી અમને સૌને ખાતરી.